યુટ્યુબ ચેનલ છે, તમે કોઈ પણ સોશિયલ મીડિયા ઇન્સ્ટામાં તમારી ચેનલ છે કે ભાઈ હું બિઝનેસ કરું છું, હું કોઈ પ્રોડક્ટ સેલ કરું છું તો મારે ટ્રેડમાર્કની જરૂર પડે અને મારો બિઝનેસ મોટો થઈ જાય ત્યારે ટ્રેડમાર્કની જરૂર પડે, એવું બિલકુલ નથી હોતું. સ્ટાર્ટિંગમાં જરૂર પડે. તમે જો ટ્યુશન ક્લાસીસ ચલાવો છો, તમે જો બિઝનેસ કરો છો, કોઈ સર્વિસ આપો છો, કાંઈ પણ કરો છો, ટ્રેડમાર્કની જરૂર તો તમારે પડશે. ટ્રેડમાર્ક તમારા ધંધાનું પેલું સ્ટેજ છે. જો ચૂકી ગયા તો ધંધો કરતા ચૂકી જશો. હું વારંવાર આ એક જ વસ્તુ કહું છું, જો કોઈ સમજે તો વર્થ ઇટ છે. તો આ લેવલનું છે કે જો તમે યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ છે, કોઈ પણ નાનું એવું સ્મોલ પ્લેટફોર્મ છે, તમે ટ્રેડમાર્ક કરાવી શકો છો. એન્ટરટેનમેન્ટનો ક્લાસ આવે 41, એમાં તમે ચેક કરીને કોઈનું ના હોય તો કરાવી શકો છો. જો કોઈનું થઈ ગયું, બધા જ વ્યૂઝ તમારા ગયા, સ્ટ્રાઇક લાગી જશે ટ્રેડમાર્કની. યુટ્યુબ ચેનલ 0, ઇન્સ્ટાગ્રામ 0, બધું જ 0. લોકોને એવું હોય કે ભાઈ આ એક ફાલતુ ખર્ચો છે. ફાલતુ ખર્ચો નથી. જ્યારે એ ખર્ચો મોટો ખર્ચો થશે ને ત્યારે તમને પ્રોબ્લેમ આવશે. મેં તમને આગળ ઘણા એક્ઝામ્પલ થયા, ત્યારે હાથ પર હાથ રાખ્યા સિવાય તમારી પાસે કોઈ ઓપ્શન જ નથી. આવા જ શોર્ટ્સ અને આવા જ પોડકાસ્ટ વધારે જોવા માટે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.